चलो नीट अने जेडबल एम यूनिट तेर अथवा चेप्टर चार विद्युत प्रवाह की चुंबकीय असर एम त्रीजी मेथड से गेल्वेनोमीटर और विद्युत प्रवाहधारित गुचड़ा पर चुंबकीय क्षेत्र वड़े लागत टोर्क आ मेथडन उदाहरण 4.11 टेक्स्टबुक में आपेल एनु सोल्यूशन आ विडियो में करशू। जो में रकम शू आपेली है, पास पासे विंटाड़ेला 100 आटावाड़ 10 सेंटीमीटर त्रिज्या एक वर्तुड़ाकार गुचड़ू 3.2 एम्पियर विद्युत प्रवाह धरावे छे। बराबर वर्तुड़ाकार एक गुचड़ू आप्यु छे। विद्युत प्रवाह धारे तो डेटा लखतो ज जाऊ, पास पासे विंटाड़ेला 100 आटावाड़ू बराबर एन बराबर छे 100 10 सेंटीमीटर त्रिज्यावाड़ू हलो आर बराबर आप्यु छे 10 सेंटीमीटर त्रिज्यारू वर्तुड़ाकार गुचड़ू एम 3.2 एम्पियर विद्युत प्रवाह वहन थाय आई बराबर आप 3.2 एम्पियर बराबर आटला डेटा आप तो ये करीन कीधुस आ गुचड़ाना केन्द्र में केटलू चुंबकीय क्षेत्र हशे। आ जे गुचड़ू छे एना केन्द्र पर केटलू चुंबकीय क्षेत्र हशे तो सूत्र छे ज मारी पासे। आवो प्रश्न आवी गयो छे, विद्युत प्रवाहधारी टूंक में रिंग अथवा गुचड़ू होय तेना केन्द्र थी एक संतरे आवेला बिंदुए चुंबकीय क्षेत्र म्यू जीरो एन आई ए स्क्वेर छेद में बी अकाउंस में एक्स वर्ग वत्ता ए वर्ग ने 3/2 बराबर केन्द्र पर जोतु होय तो एक्स बराबर आम के मूकी दे 0 एट सूत्र आत म्यू 0 एन आई अने छेद में 2 ए। हम घनी बड़ी नोंध करी, अनंत लंबाई तार होने यहाँ प्रवाह पसार था यू चुंबकीय क्षेत्र मेव रिंग मेव स्टोरोइड मेव सोलेनोइड मेव पेली मेथडनी अंदर आत बराबर सूत्र उपयोग था। आ विद्युत प्रवाहधारित रिंग आपेली है अँ दाखला बराबर, विद्युत प्रवाहधारित रिंग है केन्द्र पर चुंबकीय क्षेत्र मेड़ तो सूत्र है ज मारी पास, सूत्र में किमत मूकी दी ए केन्द्र पर चुंबकीय क्षेत्र मड़ी जैसे। तो आ गुचड़ा केन्द्र पर चुंबकीय क्षेत्र मेड़वानु छे तो सूत्र केटलू छे तो के म्यू 0 N I छेद में 2 अने ए एटले रिंग नी त्रिज्या मैं अहीं कैपिटल आर वाला दर्शे तो कैपिटल आर करूँ छूँ। हालो म्यू 0 एटले 4π 10⁻⁷ एन एटले 100 I एटले 3.2 छेद में 2 अने आर एटले सेंटीमीटर में आप मीटर में फेरवो एटले 10⁻²। अने अनुसादरूप आपशो एटले 2 × 10⁻³ टेस्ला बराबर आटलू चुंबकीय क्षेत्र आवशे। हालो बीजू जो हूँ मेड़वानुं कीधुं पछी एमां आगळ वधशो ने तो एवुं कीधुं बी करीने कीधुं गुचड़ानी चुंबकीय डायपोल मोमेंट केटली हशे। गुचड़ानी चुंबकीय डायपोल मोमेंट क्यू सूत्र छे चुंबकीय आर यू लिख्युं छे एम बराबर एन आई ए बराबर गुचड़ानी चुंबकीय डायपोल मोमेंट एम बराबर एन आई ए हालो बधी किंमत छे ज एन एटले आप्युं छे 100 I एटले 3.2 अने ए एटले पाई आर स्क्वेर आर एटले छे 0.1 एनो स्क्वेर। हवे आनुं सादुरूप आपी देशो तमे तो ये आवशे 10 અને એકમ છે એમ્પિયર ઇન્ટુ મીટર સ્ક્વેર મળી જાય ને, પ્રવાહ એટલે એમ્પિયર ક્ષેત્રફળ એટલે મીટર સ્ક્વેર, ચુંબકીય ડાયપોલ મોમેન્ટનો એકમ એમ્પિયર ઇન્ટુ મીટર સ્ક્વેર। હાલો એના પછી જો હવે આગળ રકમ વાંચશો ને તો એવું કીધું છે ગુચડાને શિરોલંબ સમતલમાં એવી રીતના રાખેલું છે કે જેથી તે તેના વ્યાસ સાથે एक रेखस्थ एवी समक्षितिज अक्ष पर मुक्त रीते भ्रमण करी सके छे। जो समझावी वाक्य शू कहवा मागे छे, शिरोलंब गुचड़ू आ व्यास बस शिरोलंब एटले आम राख्यु सुबु पर दोईरू सारी रीते એટલે વાક્ય હું કીધું કે ગુચડાને શિરોલંબ સમતલમાં
એવી રીતે રાખેલું છે કે જેથી તેના વ્યાસ સાથે આ વ્યાસ સાથે એક રેખસ્થ એવી સમક્ષિતિજ અક્ષ ઉપર મુક્ત રીતે ભ્રમણ કરી શકે અને આસપાસ શું કરી શકવો જોઈએ, એ ભ્રમણ કરી શકવું જોઈએ. પછી કીધું 2 ટેસ્લા જેટલું નિયમિત ચુંબકીય ક્ષેત્ર એવી રીતે પ્રવર્તે છે કે જેથી શરૂઆતમાં ગુચડાની અક્ષ આ ક્ષેત્રની દિશામાં હોય, ગુચડાની અક્ષ એટલે આમ હોય ને ગુચડાની અક્ષ, હા કે ના, અને ગુચડાની અક્ષ જે બાજુ હોય ને એ જ બાજુ ગુચડાને દર્શાવતો સદિશ છે. ગુચડું આમ રાખ્યું છે, ગુચડાને દર્શાવતો સદિશ એને લંબરૂપે અને ક્ષેત્રફળ જેટલા મૂલ્યનો હોય. તો તમને એવું કીધું 2 ટેસ્લાનું ચુંબકીય ક્ષેત્ર, બી બરાબર અહીં લખી નાખું 2 ટેસ્લાનું ચુંબકીય ક્ષેત્ર એવી રીતના પ્રવર્તે છે કે જેથી શરૂઆતમાં ગુચડાની અક્ષ, આ ગુચડાની અક્ષ એ આ ક્ષેત્રની દિશામાં હોય. ગુચડાની અક્ષ છે એ કઈ દિશામાં હોય, ચુંબકીય ક્ષેત્રની દિશામાં હોય. એટલે શરૂઆતમાં એ અને બી વચ્ચેનો ખૂણો એટલે એને થીટા આઈ કહી દો કેટલો છે, શરૂઆતમાં 0 ઇનિશિયલ શરૂઆત એટલે, અને અંત થઈ છે ને ફાઇનલ એટલે એફ વડે દર્શાવીશ. પછી કીધું કે ચુંબકીય ક્ષેત્રની અસર હેઠળ આ ગુચડું 90 અંશના કોણ જેટલું ભ્રમણ કરે, એટલે છેલ્લો ખૂણો કેટલો થઈ જશે તમારો હવે 90 અંશ. તો સી કરીને કીધું છે કે ગુચડાની પ્રારંભિક અને અંતિમ સ્થિતિમાં તેના ઉપર લાગતા ટોર્કના મૂલ્યો મેળવો. ફરીથી ફકરો આખો બોલી જાઓ કે ગુચડાને શિરોલંબ સમતલમાં એવી રીતના રાખવાનું કે જેથી તેના વ્યાસ ઉપર સંપાત થતી અક્ષની આસપાસ ફરી શકે. પછી કીધું છે એમાં 2 ટેસ્લાનું નિયમિત ચુંબકીય ક્ષેત્ર એવી રીતના લાગુ પાડવાનું તમારે કે જેથી કરીને ગુચડાની અક્ષ અથવા ગુચડાને દર્શાવતો સદિશ એ પહેલાં ક્ષેત્રની દિશામાં હોય અને પછી ટૂંકમાં ગુચડાને ભ્રમણ કરાવી અને 90 અંશનો ટૂંકમાં ખૂણો બનાવવામાં આવે તો આ પ્રારંભિક સ્થિતિ અને અંતિમ સ્થિતિ બંને સ્થિતિમાં ગુચડા ઉપર લાગતું ટોર્ક મેળવવાનું છે. ચુંબકીય ક્ષેત્રમાં જ ગુચડો ટોર્ક તો લાગવાનું જ છે, તો બે સ્થિતિમાં ટોર્કનું મૂલ્ય મેળવો. જો પેલા પ્રારંભમાં થીટા આઈ બરાબર કેટલું છે, 0 હોવાથી હાલો ટોર્કનું સૂત્ર એન આઈ એ બી અને સાઇન થીટા, થીટા એટલે 0 છે, સાઇન 0ની કિંમત 0 થાય એટલે કેટલું થાય, 0 ન્યૂટન ઇન્ટુ મીટર. હાલો પછી અંતમાં ટોર્ક મેળવો, તો અંતમાં એટલે થીટા એફ બરાબર કેટલું છે તમારી પાસે, 90 અંશ હોવાથી એ ટોર્ક, અને અહીંયા આઈ કહી દઉં છું અને અહીંયા એફ કહી દઉં છું. સૂત્ર શું, એન આઈ એ બી અને સાઇન થીટા, થીટા એટલે અત્યારે 90 છે, સાઇન 90 એક, એટલે અહીંયા 0 નહીં થાય તો કિંમત મૂકવી જોઈએ. એન એટલે 100, આઈ એટલે 3.2, એ એટલે વર્તુળાકાર ગુચડું પાય આર સ્ક્વેર, 0.1 એનો સ્ક્વેર, પછી બી એટલે 2 ટેસ્લા અને સાઇન 90 એટલે 1, આનું સાદુરૂપ તમે આપી દેશો તો એ આવશે 20 ન્યૂટન ઇન્ટુ મીટર. રેડિયા 3 ગણતરી પૂરી થઈ. હજી એમાં આગળ જુઓ, હવે ડી ગણતરી કીધીશ કે જ્યારે ગુચડું 90 અંશના કોણ પાસે પહોંચે એટલે આ પરિસ્થિતિ, ત્યારે તેણે કેટલી કોણીય ઝડપ પ્રાપ્ત કરી હશે, અને ગુચડાની જડત્વની ચાક માત્રા 0.1 કિલોગ્રામ ઇન્ટુ મીટર સ્ક્વેર છે. જડત્વની ચાક માત્રા ચાક ગતિ ચેપ્ટર કેપિટલ આઈ વડે દર્શાવતા હતા, 0.1 કિલોગ્રામ ઇન્ટુ મીટર સ્ક્વેર. તો કોણીય વેગ તમારે મેળવવાનો છે, કોણીય વેગ, એ કોણીય વેગ કેટલો હશે, ચાલ બધું કાઢી નાખું છું હવે, અને બીજે ક્યાંય જરૂર પડવાની નથી. હાલો કોણીય વેગ મેળવો તો શું કરવાનું, તમને કીધું છે ડીમાં કે ગુચડું ચુંબકીય ક્ષેત્રની અંદર છે, વિદ્યુત પ્રવાહધારિત ગુચડું ચુંબકીય ક્ષેત્રમાં જ છે, પણ કેટલાના ખૂણે રાખવાનું છે, 90 અંશના ખૂણે પહોંચે ત્યારે એની કોણીય ઝડપ એટલે કે ઓમેગા આ તમારે મેળવવાનું છે, અને જડત્વની ચાક માત્રાની જરૂર પડે તો 0.1 કિલોગ્રામ ઇન્ટુ મીટર સ્ક્વેર છે. બરાબર છે, આવું ગુચડું છે ચુંબકીય ક્ષેત્રની અંદર રાખ્યું છે એટલે ગુચડું ભ્રમણય કરવાનું છે, ભ્રમણ કરે એટલે ચાક ગતિ થઈ,
અને ચાક ગતિ થઈ તો 90ના ખૂણે જ્યારે ભ્રમણ કરીને પહોંચે ત્યારે એનો કોણીય વેગ ઓમેગા કેટલો હશે એ મેળવવાનો છે. હવે કોણીય વેગ તમારે મેળવ્યો તો આવા સૂત્ર છે, જો એકા સૂત્ર આવ્યું તો મળશે નહીં, કારણ કે થીટા નથી. પછી વી બરાબર ઓમેગા, આમાં વી નહીં હોય એટલે અહીંથી નહીં નહીં મળે. પછી ઓમેગા બરાબર ઓમેગા ઝીરો પ્લસ આલ્ફા ટી, પછી થીટા બરાબર ઓમેગા ઝીરો ટી પ્લસ વન હાફ આલ્ફા ટી સ્ક્વેર, ઓમેગા સ્ક્વેર માઇનસ ઓમેગા ઝીરો સ્ક્વેર ટુ આલ્ફા થીટા. પછી પાવરનું સૂત્ર, પાવરને વેગમાન, પી બરાબર રેખીય વેગમાન એમ વી હોય તો કોણીય વેગમાન એલ બરાબર શું થાય આઈ ઓમેગા, આમાં ઓમેગા આવે, કોણીય વેગમાન નથી મારી પાસે. પછી આવું તો ઘણી જગ્યા ઉપર ટૂંકમાં ઓમેગા આવતા હશે. બરાબર, ચાક ગતિ ચેપ્ટરના બધાય સૂત્ર કે જેમાં કોણીય વેગ આવતા હોય ને એવા સૂત્ર તમે જુદી જુદી જગ્યાએથી વિચારશો ને ચાક ગતિમાંથી, તો એ કંઈ સૂત્રની મદદથી નહીં થઈ, કારણ કે આ બધાય સૂત્ર મેં તમારી સામે રાખ્યા છે. અમુક અમુક હજી બાકી છે, પાવરના સૂત્ર છે, કાર્યના સૂત્ર છે. બરાબર, પાવરનું સૂત્ર જો રેખીય પાવર હોય ને તો પી બરાબર એફ વી હોય, અને ચાક ગતિમાં એફની જગ્યા ઉપર આવશે ટોર્ક અને રેખીય વેગની જગ્યા આવશે કોણીય વેગ, અહીંયા કોણીય વેગ આપે. તો મારી પાસે ટોર્ક ને પાવર નહીં હોય તો આ સૂત્ર ઉપરથી મળે ને. તો આમાંથી પહેલું સૂત્ર જોવા, કોઈ પણ સૂત્ર જો આ સૂત્ર જોઈશ તો કોણીય વેગમાં નથી, કોણીય વેગ મેળવવો હોય તો આ સૂત્ર જોઈશ તો આ થીટા નથી, ટી નથી, આલ્ફા નથી, આવું કાંઈ નથી. એટલે આ એકય સૂત્ર ઉપરથી નહીં થાય કોણીય વેગ. પણ જો તમારે કોણીય વેગ મેળવવો હોય ને તો આ દાખલાની અંદર આપણને એટલી તો ખબર છે કે ટોર્ક લાગે છે. વિદ્યુત પ્રવાહધારિત ગૂંચળું છે, વિદ્યુત પ્રવાહધારિત ગૂંચળું છે જ, અને ચુંબકીય ક્ષેત્રમાં છે તેના ઉપર ટોર્ક લાગે. ટોર્ક કેટલું લાગશે તો કે એમ ક્રોસ બી જેટલું, હા કે ના. તો ટોર્ક અને જો મૂલ્યમાં જોતું હોય તો એમ બી સાઇન થીટા. આ ટોર્ક એટલે જો સૂત્ર યાદ આવે તો ટો બરાબર આઈ આલ્ફા, ન્યૂટનનો ગતિનો બીજો નિયમ, રેખીય ગતિમાં એફ બરાબર એમ એ હોય રેખીય ગતિમાં, અને ચાક ગતિમાં બળની જગ્યા ઉપર ટોર્ક આવે, દળની જગ્યા ઉપર જડત્વની ચાક માત્રા આવે, અને રેખીય પ્રવેગની જગ્યાએ કોણીય પ્રવેગ આવે. અને કોણીય પ્રવેગ એટલે આવું આવે ડી સ્ક્વેર, સોરી ડી ઓમેગાના છેદમાં ડીટી. કોણીય પ્રવેગ બરાબર કોણીય વેગનો ફેરફાર છેદમાં એ માટેનો સમય, પ્રવેગ બરાબર વેગના છેદમાં સમય, એ સૂત્ર અનુસાર. તો આ ટોર્કની જગ્યા ઉપર તમે આઈ ડી ઓમેગા છેદમાં ડીટી મૂકી દો, અહીંથી તમને ઓમેગા મળશે. આ બધી કિંમત તમારી પાસે હશે રેડી. ટોર્કના સૂત્રનું સાદુરૂપ આપવું જોઈએ, અહીંથી કોણીય વેગ મળશે. બાકી આ સૂત્રો છે એ તમે વિચાર રાખશો તો કોણીય વેગ નહીં મળે. તો જો ટોર્કના સૂત્ર ઉપરથી મેળવવાનો પ્રયત્ન કરો. હલો, ડી ગણતરી ગુચડા પર લાગતું ટોર્ક. હલો, ટો બરાબર કેટલું છે આપણી પાસે એમ બી સાઇન થીટા. આ એમના સ્વરૂપમાં જ રાખું છું. તમને એમ થાય કે ના મને એમ નથી મજા આવતી, મારે તો આ મૂકવું છે એના એ બી સાઇન થીટા, તોય મને કંઈ વાંધો નથી. એના કરતાં એમ મળી જ ગયો સાગર, તમને મેળવું છે ને. ગણતરી કરી, બી ગણતરી કરી, 10 એમ્પિયર ઇન્ટુ મીટર સ્ક્વેર હતું બરાબર, એટલે મેળવી જ લીધું છે આપણા. તો પછી એમને એમ રાખું, આ એમ રાખું ટૂંકમાં એક જ કિંમત મૂકવી, વળી પાછી એમ છે કે એના એ મૂકું, પાછી આ ત્રણે ત્રણ કિંમત નવેસરથી પાછી મૂકવી, સાદુરૂપ આપવું કારણ વગરનું. તો હવે આમાં ઓમેગા જોતો ટો બરાબર આઈ આલ્ફા, અને આલ્ફા એટલે આવશે ડી ઓમેગાના છેદમાં ડીટી. આ એમ બી સાઇન થીટા, આ ડી ઓમેગા. બાકીનું બધું આ સાઈડ લેજો, મારામાં ઓમેગાના સૂત્રનો કરતા બનાવ છે, બાકી બધું આ બાજુ લઈ લઉં. તો એમ બી છેદમાં કેટલું આવશે આઈ, પછી સાઇન થીટા હતું અને ડીટી. મારે ઓમેગા જો સંકલન કરી નાખો, વિકલન છે, વિકલન દૂર કરવા માટે સંકલન કરવું પડે, બે બાજુએ સંકલન કરી નાખવું, એટલે અહીંયા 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 ટૂંકમાં સંકલન કરો એટલે આવું આવે, ડાબી બાજુએ સંકલન કેટલું થાય ઓમેગા, મને ઓમેગા મળી જાય. પછી જો દાખલો સરળતાથી થતો નથી, જમણી બાજુ સંકલન નથી થઈ શકતું, કારણ કે જમણી બાજુએ ચલ તરીકે સાઇન થીટા, થીટા ચલ છે, અને સંકલન કોની સાપેક્ષમાં કરવાનું છે, ટીની સાપેક્ષમાં.
तो આવું સંકલન કોઈ દિવસ શક્ય ના બને. થીટા વાળું પદ હોય ને તો અહીંયા ડી થીટા આવવું જોઈએ તો શક્ય બને, અથવા ડી ટી રાખવું હોય તો અહીંયા ટી આવવો જોઈએ તો સંકલન શક્ય બને. એટલે હજી સંકલન કરી નાખું તો મને ઓમેગા મળી જાય એમ છે, પણ હજી મને જમણી બાજુએ પ્રશ્ન છે. કારણ કે થીટા ચલ છે, ખૂણો બદલે છે, ઝીરોમાંથી 90નો ખૂણો થાય છે એવું તમને આગળ રકમમાં કીધું. એટલે આ ચલ છે, સમય ચલ છે, તો થીટા આ તો અચળ છે એમ, એટલે તમને 10 મેળવું છે. બી એટલે 2 છે અને આ એટલે 0.1 છે. આ ત્રણે ત્રણ કિંમત તો અચળ છે એટલે એમાં પ્રશ્ન નથી. પણ સંકલન કરું તો જમણી બાજુએ સાઇન થીટાનું સમય ટીની સાપેક્ષે સંકલન કરવું પડી નહીં થાય. કાં મારે આ સાઇન થીટાને ટીવાળા પદમાં ફેરવવું પડે અને કાં ડીટીને ડી થીટામાં ફેરવવું પડે. તો હું ડીટીને ડી થીટામાં ફેરવું છું એ ફરી જશે. જો કઈ રીતના બરાબર સંકલન પછી કરું. આ એમ બી છેદમાં આઈ, આ સાઇન થીટા ડી થીટા વડે હું છેદને ગુણી નાખું અને અંશને ગુણી નાખું તો ડી થીટાના છેદમાં ડીટી એટલે કોણીય વેગ મૂકી હગવાઈ અને વ્યસ્ત ને બરાબર. તો હવે કેટલું આવશે? ડી ઓમેગા આ એમ બી છેદમાં આઈ આ સાઇન થીટા આ કેટલું થાય? 1/ ઓમેગા અને ડી થીટા. હાલો ઓમેગાવાળા પદ જમણી બાજુએ ભેગા કરો એટલે આ બાજુ આવશે, એટલે અંશમાં આવી જાય. આ ડી ઓમેગા વધ્યું કેટલું? તો કે એમ બી છેદમાં આઈ પછી સાઇન થીટા અને ડી થીટા આવી ગયું થીટાવાળું પદ. હવે બે બાજુએ સંકલન, લિમિટ મૂકવી જોઈએ. શરૂઆતનો કોણીય વેગ 0 અને શરૂઆતનો ખૂણો 0. ખૂણો એટલે ચલ છે અહીં. ખૂણો ક્યાંથી ક્યાં સુધી હતો? ટૂંકમાં 0 થી 90. અને 0નો ખૂણો ત્યારે કોણીય વેગ, માની લો કે શરૂઆત થાય 0 અને 90નો ખૂણો થાય ત્યારે કોણીય વેગ ઓમેગા કીધો, આ મેળવવાનું છે. આ મેળવવું છે. હવે સંકલન કેટલું થાય? ઓમેગાની 1 છે તો સંકલનમાં ઓમેગાની 2/2 ઉપર ઓમેગા નીચે 0. અહીંયા એમ બીના છેદમાં આઈ આગળ સાઇન થીટાનું સંકલન થાય માઇનસ કોસ થીટા ઉપર 90 અને નીચે આવશે 0. હાલો પહેલાં અહીં ઓમેગા મૂકી દો એટલે ઓમેગા સ્ક્વેરના છેદમાં 2 માઇનસ કરીને અહીં 0 મૂકી દો એટલે 0. પછી અહીંયા એમ બી છેદમાં આઈ પહેલાં 90 મૂકી દો એટલે માઇનસ કોસ 90. પછી માઇનસ કરીને 0 મૂકી દો તો માઇનસ કોસ 0 એટલે અહીં પ્લસ કોસ 0 થઈ જશે. હાલો અહીં ઓમેગા સ્ક્વેરના છેદમાં 2 બરાબર થાય એમ બીના છેદમાં આઈ. કોસ 90ની કિંમત થાય 0, કોસ 0ની કિંમત થાય 1. તો ઓમેગા સ્ક્વેર બરાબર 2ને આ બાજુ લઈ લઉં પછી એમની કિંમત મને મળી હતી 10. ચુંબકીય ક્ષેત્ર આપ્યું છે 2, જડત્વની ચાક માત્રા આપી છે 0.1 અને હવે આનું સાદુરૂપ તમે આપી દેશો તો એ જવાબ આવશે 20 રેડિયન પ્રતિ સેકન્ડ. બરાબર. એટલે ચોથી ગણતરી ડી ગણતરી થોડીક ટૂંકમાં અઘરા જેવી છે, વિચારવું પડે એમ છે. હાલ અહીં ઉદાહરણ 4.11 પૂરો.